बराबर मोतना मांडवा नखाणा, तलवारोना तोरण बंधाणा, बुंगिया ढोल वाग्या छे। राजपूत नरबंगाओ, सादुड़ा सिंह जेवा कोळीवीरो मोतने मांडवे होहता रमता कोसुं पोखावा माटे उभा रही गया छो। आकाश में सूर्योदय थयो, घोघाना बंध बारણા उघेड़ा, हर हर महादेव नी गर्जना साथे राजपूतो और कोळी राजो मलेच्छो पर तूटी पड्या। पण भूखो सिंह जेम तूटी पड़े एम हावजड़ा छूट्या। मोखड़ाजीए बने हाथों में तलवार पकड़ी અને બંને તલવારો એમ કહેવાય કે વિદ્યુત વેગી ફરવા માંડાણી, પણ ભોળોનાથ મહાદેવ જેમ તાંડવ કરે અને ખટવંગન નામનું જે શસ્ત્ર છે એ ભોળાનાથ મહાદેવના હાથમાં ફરતું હોય એવું દ્રશ્ય મંડાણું દેખાવા। કારમાં પોકાર પડવા મંડાણા શત્રુઓ ઈ ભાગવા મંડાણા। ઘોઘાથી ગુંદી હુતી દિલ્હીના બાદશાહની ફોજ ગોઠવાઈ ગઈ હતી, એમાં મોખરાજી મંડાણો ઘૂમવા અને શત્રુઓના માથા મંડાણો વાઢવા। હબો હબ હબો હબ હબો હબ ઈ માથા મંડાણા વાઢવા। પણ સાગર સમી શત્રુ સેના સામે મરી મીટવાના નિશ્ચય ઉપર આવી ગયેલી। મેદાનમાં પડેલા મરણિયા રાજપૂતો વીરો મહાપરાક્રમ દર્શાવીને સમરાંગણમાં પોઢ્યા છે। મોખડોજી એકલા હાથે ઝૂમતા હતા, તલવારોની રમત મંડાણી, હાથીઓની અંબાડી સહિત ઈ હાથી આખે આખા ધરબાવા મંડાણા। બાદશાહે મોતની સામે ઉભેલું જોયું, ઈરાની પઠાણો મરવા લાગ્યા અને મોખડાજી જાણે દૈત્યોને મૃતદેહનો દાન દઈ રહ્યો હોય એમ સબના ગંજ મંડાણા ખડકાવા। ભલામણા અને રક્તની તો એમ કહેવાય છે કે તેદી લોહીની નદીઓ મંડાણી વહેવા। ગીધડા માનવ માસની ઉજાણીઓ કરવા મંડાણી, જોગણીઓ છે ખબર ભરવા મંડાણી। યુદ્ધ જેવા ઈ દેવો આકાશમાં ઉભા રહી ગયા। અપસરાયું વીરગતિ પામેલા વીરોને વરવા આકાશમાં ઝૂમવા મંડાણી, વીરોની હાકલ પડવા મંડાણી અને શક્તિઓ છે ડાકલા મંડાણી વાગાડવા। અને દિલીપતિને હાથી પર જોતા જ મોખડાજી એની માથે નજર માંડી અને નજર માંડતાની હારા બાકા જમ દઈને ઘા કર્યો અને છલાંગ મારીને એમ કહેવાય કે ઈ બાદશાહનું માથું છે નોખું કરી નાખ્યું। પણ ઈ બાદશાહનું માથું છે ઈ ધડથી આગો થાય ન થાય ઈ વીરવર પુરુષ મોખડોજી આનંદમાં આવે ન આવે ઈ પેલા એમ કહેવાય છે કે એક જ ઝાટકે મલેચ્છોએ દગાથી પીઠ પાછળ ઘા કર્યો, મોખડાજીનું માથું કપાણું।